નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સંસ્કાર વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત એમાં 12મું પ્રકરણ છે ઘાત અને ઘાતાંક, એમાં દાખલા નંબર 6 છે કિંમત શોધો એના વિશે માહિતી મેળવશો. તો દાખલા નંબર 6 છે એનો પહેલો દાખલો આપણે જોશું. પહેલા દાખલાની શું રકમ આપેલી છે? 5 × 3 × 4 × 5 × 6 × 2 × 5 − 3 × 8. તો હવે આપણે સૌથી પહેલા ઘાત છે એનો ગુણાકાર કરી લેશું. તાજા તરીકે કેટલા છે? 5 × 4 = 12, એટલે કેટલી આવશે? 5 × 12 × 5 × 6 = 12 થશે. તો કેટલી લખીશું? 5 × 12 × 5. 5 × 8 = 24 થાય. તો 24 આવશે, પણ કેવા આવશે? માઇનસ આવશે, −24. હવે આપણે કરીએ પાછું ઘાત છે, ઘાતનું શું થશે? સરવાળો. તો સૌથી પહેલાં 5 × 12 + 12 − 24. 12 × 12 કેટલા થશે? 24 થશે. તો 5 × 24 + 24, તો 5 ની કેટલી થઈ જશે? 24 − 24, ઓછે વત્તે ઓછા. તો 24 માંથી 24 જાય તો કેટલી આવશે? 5 × 0 અને કોઈ પણની 0 એટલે જવાબમાં કેટલા લખવાના? 1. તો આનો જવાબ શું આવશે? 1. હવે બીજો દાખલો જોઈએ. બીજા દાખલાની શું રકમ છે? 2 − 3 × 1 × 5 × 2 − 2 × 5 × 8 − 3. આપણે લખીએ સૌથી પહેલાં તો 2 × 3 છે, એમને રાખીશું. 2 × 3 × 1 કેટલી થશે? 5 થશે. અને 2 કેટલી થશે? 2 × 5. 2 × 5 એટલે કેટલા આવશે? આ 2 અને આ 5 એટલે કેટલા થશે? −10. તો 2 − 10 × 8 − 3. તો 8 છે એ કેનું ઘન છે? તો 2 × 2 × 2 એટલે 2 ને 2 = 4, 4 ને 2 = 8 અને આખાની ઉપર શું થઈ જશે? −3. તો હવે 2 ની 3 એમને 1 ની 5 કરો તો કેટલો જવાબ? 1 જ આવે. હવે 2 − 3 × 2 − 3 × 2 − 3 × 2 − 3 છેદમાં 2 ની કેટલી −10. હવે આપણે ઘાતનો શું થશે? સરવાળો થશે. તો 3 ને 3 × 6 અને 3 કેટલા થશે? 9 થશે. તો 2 − 3 × 1 × 2 = −9 અને છેદમાં કેટલા છે? 2 − 10. તો 9 અને 3 ઓછે વત્તે ઓછા, મોટા પદની નિશાની. તો 9 ને 3 કેટલા થાય? 12 થાય. તો 2 ની કેટલી આવશે? 2 ની 12 અને કેટલા આવશે? 2 ની 10. તો હવે આપણે જોઈએ તો 10 છે અને કેટલા છે? 12 છે. તો 10 માંથી 12 જાય તો કેટલા વધશે? ઉપર 2 વધશે. તો 2 એટલે કેટલા? 2 ની 2 ઘાત. 2 ની 2 ઘાત એટલે 2 ના વર્ગ. શું જવાબ આવશે? 4 આવશે. ત્યારબાદ આપણે પછી દાખલો જોઈએ. ત્રીજો દાખલો, 8 − 2 × 12 − 4 · 27² 8 ની 2 ઘાત છે તો 8 ના ભાગ પડશે 4 × 2. તો 4 × 2 એની −2 ગુણ્યા 12 ની 4 ઘાત. તો 12 ની 4 ઘાત એટલે શું આવશે? 4 × 3. 4 × 3 એની કેટલી આવશે? 4 ભાગ્યા 3 = 27 છે તો 27ના પણ ભાગ પડશે 3 × 3 × 3. 3 × 3 × 3 એનું શું થશે? વર્ગ થશે. બરાબર. 4 ની −2 × 2 ની −2 × 4 ની 4 ભાગ્યા 3 ની આ 2 ઘાત
ત્રણની આની બે ઘાત, ત્રણની આની બે ઘાત એટલે ત્રણની બે ને બે ચાર ને બે છ, એટલે કેટલી આવશે? ત્રણની છ ઘાત. હવે આધાર જેના સરખા છે એનું સૌથી પહેલાં આપણે કરીશું. તો ચાર છે, ચારની આ કેટલી છે? માઇનસ બે ઘાત, અને આ કેટલા છે? પ્લસ ચાર. તો ઓછે વત્તે ઓછા મોટા પદની નિશાની, તો ચારની કેટલી ઘાત આવશે? બે ઘાત આવશે. ત્યારબાદ ત્રણ છે એ કેટલા છે? એની ચાર ઘાત લખીશું, ગુણ્યા ત્રણની ચાર ઘાત. હવે આ બે છે એ કેવા છે? માઇનસ છે. પ્લસ કરવા માટે આપણે શું લખીશું? છેદમાં લખીશું. તો બેની બે ઘાત ગુણ્યા ત્રણની કેટલી આવશે? છ ઘાત આવશે. બરાબર. હવે ચાર છે, ચારના પણ કેટલા ભાગ પડે? બે ભાગ પડશે. આપણે ચારની બે ઘાત છે ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા બેની બે ઘાત અને ગુણ્યા ત્રણની છ ઘાત છે. બેની ચાર ઘાત એટલે શું થશે? ચાર ગુણ્યા ચાર ગુણ્યા ત્રણની ચાર ઘાત. છેદમાં લખીશું, બેની બે ઘાત એટલે કેટલા થશે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણની કેટલી ઘાત આવશે? છ ઘાત આવશે. હવે બે ચારને ચાર એટલે ચોકે ચોકે કેટલા થશે? સોળ થશે. ગુણ્યા ત્રણની કેટલી થશે? ચાર ઘાત થશે. છેદમાં બે બે કેટલા થશે? ચાર થશે. ગુણ્યા ત્રણની કેટલી થશે? છ ઘાત થશે. અને આ ભાગ પડે ચોકે ચોકે સોળ, તો કેટલા આવશે? ચાર. અને આ કેટલી છે? ત્રણની ચાર. અને આ કેટલી છે? ત્રણની છ. તો છેદમાં કેટલી વધશે? ત્રણની બે ઘાત વધશે. તો ઉપર હવે કેટલા વધશે? ચાર અને છેદમાં ત્રણની બે ઘાત, એટલે ચાર અને ત્રણની બે ઘાત ત્રણનો વર્ગ એટલે કેટલા થશે? નવ. તો જવાબમાં આવશે ચારના છેદમાં નવ. ત્યારબાદ હવે ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં તમને ડાયરેક્ટ શું આપ્યું છે? ચાર ગુણ્યા નવ ગુણ્યા આઠની માઇનસ એક ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત છેદમાં છની માઇનસ એક ઘાત. તો ચાર છે એ કેનો વર્ગ છે? બેનો વર્ગ છે. તો બેની બે ઘાત ગુણ્યા ત્રણ છે, નવ છે. તો નવ છે એ કોનો વર્ગ થાય છે? ત્રણનો વર્ગ થાય છે. તો ત્રણનો વર્ગ ગુણ્યા આઠની માઇનસ એક ઘાત છે, પ્લસ કરવા માટે આપણે શું લખીશું? એને છેદમાં લખીશું, એટલે આઠની એક ઘાત. ત્રણ છે કેવા છે? ત્રણની માઇનસ ત્રણ ઘાત છે, પ્લસ કરવા માટે આપણે શું લખીશું? છેદમાં લખીશું, ત્રણની ત્રણ ઘાત. અને આ છ છે એ છેદમાં છે માઇનસ એક ઘાત, તેને પ્લસ કરવા માટે આપણે શું લખીશું? અંશમાં લખીશું, છની એક ઘાત. હવે આગળ જોઈએ તો બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ, અને છ છે, છના કેટલા ભાગ પડે? બે ભાગ પડે. ત્રણ દુ છ, તો ત્રણ ગુણ્યા બે છેદમાં હવે આઠ છે, તો આઠના પણ કેટલા ભાગ પડશે? બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે બે ચાર, ચાર દુ આઠ એટલે બેનો ઘન આપણે લખી શકીશું, ગુણ્યા ત્રણનો ઘન. હવે બેનો વર્ગ અને બે તો કેટલી થશે? બેનો ઘન ગુણ્યા ત્રણનો વર્ગ અને ત્રણ, તો કેટલી થઈ જશે? ત્રણની ત્રણ ઘાત છેદમાં બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન. તો આ બેનો ઘન ને છેદ અંશમાં અને છેદમાં બેનો ઘન ઉડી જશે. એવી જ રીતે ત્રણનો ઘન અંશમાં અને ત્રણનો ઘન છેદમાં એ ઉડી જશે. તો જવાબમાં શું આવશે? એક. તો આ દાખલાનો જવાબ આવશે એક. અસ્તુ.